શું તમે જાણો છો આપણે બોડી બનાવવા માટે એક જ વસ્તુની જરૂર હોય છે, એ છે આપણી કન્સિસ્ટન્સી। જે લોકો બોડી બનાવવા માગે છે એને એક જ વસ્તુ ઉપર ધ્યાન આપવાની જરૂર છે, એ છે કન્સિસ્ટન્સી। એટલે કે એક ધારું કોઈ પણ વર્ક કરવું, એક ધારું કોઈ પણ કામ કરવું। આપણે જ્યારે બોડી બનાવીએ છીએ ત્યારે 5 દિવસ એક્સરસાઇઝ કરીએ છીએ, ત્યારબાદ આપણે રેસ્ટ લઈ લઈએ છીએ અથવા તો ગેપ લઈ લઈએ છીએ, જેના કારણે આપણી બોડી સરખી રીતે બની નથી શકતી। એક સાથે 3 થી 4 મહિના તમે વર્કઆઉટ કરો છો, જીમ કરો છો ને પછી મૂકી દો છો તો તમારી બોડી બનવાની નથી। તમારે કન્સિસ્ટન્સી એટલે કે એક ધારું એ કામ કરતું જ રહેવું પડશે, તો જ તમારી બોડી બનશે। તો આજે હું તમને શીખવાડીશ એવી 5-6 એક્સરસાઇઝ જે તમે ઘરે બેઠા કરી શકશો અને સારી એવી બોડી બનાવી શકશો। આ એક્સરસાઇઝ કરવામાં તમારે કોઈ પણ વસ્તુની જરૂર નહીં પડે, કોઈ પણ ડમ્બલની જરૂર નહીં પડે, તમે ઘરે બેઠા સારી એવી બોડી બનાવી શકશો। તો આજનો વિડીયો ખૂબ જ જરૂરી છે। જે લોકોને બોડી બનાવવી હોય એ આજનો વિડીયો ખૂબ જ અગત્યનો છે। આ વિડીયો જરૂર જોઈ અને છેલ્લે હું તને 2-3 ટિપ્સ આપીશ બોડી બનાવવા માટે, તો લાસ્ટ સુધી વિડીયો જોજો। મળીએ વિડીયોના અંતમાં, ત્યાં સુધી બાય। તો ભાઈ લોગ, આપણી સૌથી પહેલી એક્સરસાઇઝ છે, એનું નામ છે સ્ટેન્ડ રનિંગ। એટલે કે કોઈ પણ એક જ જગ્યા ઉપર ઊભીને રનિંગ કરવું। આપણે કોઈ પણ જગ્યાએ બહાર જવાની જરૂર નથી, બહાર દોડવા જવાની જરૂર નથી, તમે ઘરમાં જ રનિંગ કરી શકો છો। તમે વિડીયોમાં જોઈ શકો છો એ પ્રમાણે તમારે રનિંગ કરવાનું છે। આ કસરત કરવાથી તમારા હાથ, પગ અને પેટની વધારાની ચરબી દૂર થાય છે। આ કસરત તમારે 45 સેકન્ડ સુધી કરવાની રહેશે। એક દિવસમાં 45 સેકન્ડ સુધી તમારે આ કસરત વોર્મઅપ તરીકે કરવાની રહેશે। હવે આવે છે આપણી બીજી એક્સરસાઇઝ, જેનું નામ છે પુશઅપ્સ। આ કરવાથી તમારા સારા એવા ટ્રાઇસેપ્સ બને છે અને છાતી પહોળી થાય છે। જે લોકોને આર્મીમાં અને પોલીસમાં જવું છે એના માટે આ એક્સરસાઇઝ ખૂબ જ લાભદાયી છે। આ એક્સરસાઇઝના તમારે 15 થી 20 રેપિટેશન મારવાના છે, એટલે કે 15 થી 20 ડન તમે રોજ આ એક્સરસાઇઝના કરો તો તમે જલ્દીથી તમારો લાભ છાતી પહોળી થશે અને તમારા ટ્રાઇસેપ્સ પહોળા થશે। આ બધા એના ફાયદા છે, તો આ ફાયદા તમે મેળવી શકશો। રોજ 15 થી 20 ડન આના પીલવા જોઈએ તમારે, જો તમે બોડી બનાવવા માગતા હોય તો। હવે આપણી ત્રીજી એક્સરસાઇઝ છે દોસ્તો, એનું નામ છે ચેર ડિપ્સ। તમે વિડીયોમાં જોઈ શકો છો એ પ્રમાણે તમારે પોઝિશનમાં આવી જવાનું છે અને તમે વિડીયોમાં જોઈ શકો છો એ પ્રમાણે તમારે ડન પીલવાના છે। આ કસરત રોજ કરવાથી તમારા ટ્રાઇસેપ્સ જે હાથ હોય છે એ ખૂબ જ પહોળા થશે અને તમારો સારો એવો આકાર આવશે, જે ટ્રાઇસેપ્સ અને બાયસેપ્સ ઉપર પૂરું જોર આવશે અને તે ગ્રો થશે। આ એક્સરસાઇઝ કરતી વખતે તમારે ગોઠણને થોડાક વળાંકવારે રાખવાના છે અને બંને હાથને પાછળ કોઈ ખુરશી ઉપર અથવા તો કોઈ દિવાલ ઉપર કમર જેટલા ઊંચા ભાગ ઉપર રાખી દેવાના છે અને આ એક્સરસાઇઝને તમારે 15 થી 20 રેપિટેશન મારવા। ત્યારબાદ તમારે 20 સેકન્ડનો આરામ લેવાનો છે અને બીજી એક્સરસાઇઝ સ્ટાર્ટ કરવાની। આપણી ચોથી એક્સરસાઇઝ છે એ છે સિક્સ પેક માટેની। આ કસરત કરવા માટે તમારે કોઈ પણ એક જગ્યા ઉપર સૂઈ જવાનું છે અને તમારો હાથ, બંને હાથ તમારા પીઠ પાછળ રહેવા જોઈએ, એટલે કે ગરદન પાસે, અને ગરદન થોડીક ઉપર રહેવી જોઈએ। હવે તમે વિડીયોમાં જોઈ શકો છો એ પ્રમાણે તમારે રેપિટેશન મારવાના છે। આ કસરત કરવાથી તમારા સિક્સ પેક બહાર આવશે। જે લોકોને ફાંદો છે, જેનું પેટ વધારે છે, જેની ચરબી વધારે છે, એ લોકોને આ એક્સરસાઇઝ ડેઇલી કરવી જોઈએ। આ એક્સરસાઇઝથી તમારા પેટની વધારાની ચરબી દૂર થશે। તમે જોઈ શકો છો વિડીયોમાં, તમે બીજી રેપિટેશન પણ મારી શકો છો, જેમાં તમારે બંને પગને એકબીજાની સાઈડમાં લઈ જવાના રહેશે। એક પગને ડાબી સાઈડ તો બીજા પગને જમણી સાઈડ, એ પ્રમાણે તમે રોટેશન મારી શકો છો। આ એક્સરસાઇઝ અલગ અલગ પ્રકારથી તમે કરી શકો છો। આજે મેં તમને આ એક્સરસાઇઝના 2 પ્રકાર બતાવ્યા, પહેલું અને આ બીજું। આ એક્સરસાઇઝ રોજ તમારે 30 સેકન્ડ કરવી જોઈએ। તો હવે તમારે આ એક્સરસાઇઝ સવારે અને સાંજે 2 વખત કરવાની છે। તમે જે પણ 5 એક્સરસાઇઝ મેં તને શીખવાડી આજે, એ તમારે સવારે પણ જો ટાઈમ મળે તો કરવાની છે અને સાંજે પણ, એટલે 2 વખત દિવસમાં થઈ જશે એક્સરસાઇઝ, તો તમારે રિઝલ્ટ ખૂબ જ ઝડપથી મળશે। અને જ્યારે પણ તમે એક્સરસાઇઝ કરો છો એની અડધી કલાક પહેલાં થોડું એવું કેલ્શિયમવાળું પદાર્થ ખાવા જોઈએ, જેનાથી આપણા શરીરમાં કેલ્શિયમની અથવા તો વિટામિન્સ અને કાર્બોહાઈડ્રેટની ઉણપ ના સર્જાય। એટલા માટે જ્યારે પણ તમે એક્સરસાઇઝ કરો છો એની અડધી કલાક પહેલાં કેળું છે, સફરજન છે, એવો હળવો નાસ્તો કરી લેવો જોઈએ, જો તમે પાતળા હોય તો। જે લોકો જાડા છે એને ભૂખ્યા પેટે એક્સરસાઇઝ કરવી જોઈએ, અને જે લોકો પાતળા છે અને બોડી બનાવવા માગે છે તો એને થોડો નાસ્તો કરીને એક્સરસાઇઝ કરવી જોઈએ। નાસ્તો કર્યા બાદ તમારે અડધી કલાક બાદ એક્સરસાઇઝ
કરવાની છે. અને જ્યારે તમે એક્સરસાઇઝ કરી લ્યો ત્યારબાદ તમારે કોઈ પણ એક કેળું ખાવું જોઈએ અથવા તો એક ગ્લાસ દૂધ પીવું જોઈએ, જેનાથી આપણે એક્સરસાઇઝ કરતા હોય ત્યારે જે કેલેરી વપરાણી હોય એ પાછી આપણે રિકવર થઈ જાય. એટલા માટે એક ગ્લાસ દૂધ અને સાથે એક કેળું તમારે ખાવું જોઈએ વર્કઆઉટ કર્યા બાદ. અને વર્કઆઉટ કર્યા પહેલાં પણ તમારે મીલ લેવી જોઈએ જો તમે પાતળા હોય તો. જો તમે જાડા હોય અને વજન ઘટાડવા માગતા હોય તો તમારે ભૂખ્યા પેટે જ એક્સરસાઇઝ કરવી જોઈએ. તો આ તો વિડીયો સરસ લાગ્યો હોય તો એક લાઈક જરૂર કરી દેજો. મળી આવતા વિડીયોમાં, અને દિવાળીના બધાને અને તમારા પરિવારને, તમને ને તમારા પરિવારને શુભકામના મારી. મળી આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય, ફિટ રહો.